નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપનું સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું મમરાનો ચેવડો બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જેને તમે બનાવીને 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો। નાના મોટા બધાને ભાવે એ રીતે આજે આપણે ચેવડો બનાવીશું। તો ચાલો બનાવીએ મમરાનો ચેવડો। મિત્રો, આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી તમને મારી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। મિત્રો, આ રેસીપી બનાવવા માટે સૌપ્રથમ આપણે પૌવા અને સિંગદાણા ફ્રાય કરવા માટેનું તેલ ગરમ થવા મૂકી દઈએ। આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે અહીં મમરાનું સિઝનિંગ કરી લઈએ। સિઝનિંગ કરવા માટે અહીં એક પેનમાં મેં 1/3 કપ જેટલું કુકિંગ ઓઇલ લીધું છે। આપણે મૂકેલ તેલ ગરમ થતાં સૌપ્રથમ હું એડ કરું છું 1 ટેબલસ્પૂન જેટલી વરિયાળી। મેં અહીં લખનવી વરિયાળી લીધેલ છે, તમે મોટી વરિયાળી પણ લઈ શકો છો। 1/4 ટેબલસ્પૂન જીરું। વરિયાળીનો સ્વાદ પસંદ ન હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો। જરા બ્રાઉનિશ થતાં એડ કરું છું 1 ચમચી હળદર, ઘણા બધા ફ્રેશ મીઠી લીમડીના પાંદડા, મીઠી લીમડીના પાંદડા સરસ રીતે સવરાઈ જતા જ એડ કરું છું મમરા। આ મમરાને ચાળીને સાફ કરી લેવાના છે। મિત્રો, સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરીને જ આપણે આ સિઝનિંગ કરીશું। હવે ફટાફટ મમરાને આ રીતે ચલાવી લેવાના છે। મિત્રો, મેં અહીં 250 ગ્રામ મમરા લીધેલ છે। મિત્રો, આ પ્રોસેસ તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ આ રીતે ચેવડો બનાવવાથી મમરામાં રહેલો ભેજ દૂર થાય છે, જેથી ચેવડો લાંબો સમય સુધી ખરાબ થતો નથી, તેમજ મમરા ક્રિસ્પી બને છે, જેથી ચેવડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે। અહીં આપણા આ મમરા સરસ ક્રિસ્પી બની ગયા છે। તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ। સ્ટવની ફ્લેમ ઓફ કરી દીધા બાદ હવે તેમાં મસાલા કરીશું। મિત્રો, આપણે આ મમરા પર જ મસાલા કરીશું, જેથી પૌવાની અંદર મસાલા ભરાઈ ન રહે। મમરા તો સોલ્ટી જ હોય છે, છતાં પણ થોડું મીઠું એડ કરું છું। 2 ટેબલસ્પૂન દળેલી ખાંડ। મિત્રો, ખાંડ ઓપ્શનલ છે, જો સ્વીટ સ્વાદ પસંદ ન હોય તો તેને તમે સ્કીપ કરી શકો, તેમજ ક્વોન્ટિટી વધઘટ પણ કરી શકાય। 1 ટેબલસ્પૂન આમચૂર પાવડર। મિત્રો, રિસેન્ટલી જ મેં આમચૂર પાવડર બનાવવાની 2 અલગ રીત શેર કરેલી છે। સાથે જ લઉં છું 1 ટેબલસ્પૂન લાલ મરચું। આ ચેવડાને થોડો ચટપટો બનાવવા માટે થોડો ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરીશું। હવે આ બધું મિક્સ કરી લઈએ। સિઝનિંગ કરતી વખતે સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરવાની છે, જેથી મમરા નીચે બેસી ન જાય, અને મમરા પર જ બધા મસાલા કરી દેવાના, જેથી પૌવા અંદર મસાલા ભરાઈ ન રહે। અહીં આપણે એડ કરેલ મસાલા મમરા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે। મિત્રો, આ સાઈડ આપણે મૂકેલ કુકિંગ ઓઇલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં સૌપ્રથમ આપણે સિંગદાણા ફ્રાય કરીશું। મિત્રો, મેં અહીં કુલ 200 ગ્રામ સિંગદાણા લીધા છે। સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરીને જ આ સિંગદાણા ફ્રાય કરવાના છે। સિંગદાણા ફ્રાય કરતી વખતે સ્ટવની ફ્લેમ સાવ સ્લો જ રાખવાની છે, જેથી દાણા વધુ ન ફ્રાય થઈ જાય। જો દાણા વધુ ફ્રાય થઈ જાય તો તેનો ટેસ્ટ બિલકુલ સારો નથી આવતો। સિંગદાણા ફ્રાય થતાં જ એક્સ્ટ્રા ઓઇલ નિતારીને તેને મમરા સાથે જ લઈ લેવાના છે। દાણા ફ્રાય થઈ ગયા બાદ હવે ફ્રાય કરીશું મકાઈના પૌવા। 250 ગ્રામ મમરા સાથે મેં અહીં 200 ગ્રામ પૌવા લીધા છે, તમે ક્વોન્ટિટી વધઘટ કરી શકો છો। આ પૌવાને ફ્રાય થતાં બિલકુલ ટાઈમ લાગતો નથી, માટે સાઈડ ચેન્જ કરીને અને ફટાફટ ફ્રાય કરી લેવાના છે। તેને પણ ડિરેક્ટલી જે આપણે મમરા સિઝનિંગ કરેલ છે તેના પર જ લઈશું। આ રીતે ચારા પર અને ત્યારબાદ તેલમાં લેવાથી તેલના છાંટા પણ હાથ પર ન ઉડે। આ જ રીતે આપણે બધા જ મકાઈના પૌવા ફ્રાય કરીને મમરા સાથે મિક્સ કરીશું। મિત્રો, ટેસ્ટ વેરિએશન માટે મેં અહીં લીધેલ છે 100 ગ્રામ બટેટાનું ખમણ, જેને તમે બટેટાની સિઝનમાં બનાવીને આખું વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો, જે માર્કેટમાં પણ ઇઝીલી અવેલેબલ છે। મિત્રો, સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરીને આ ખમણ ફ્રાય કરવાનું છે।
જેથી લાલ ન થઈ જાય. આ ખમણને પણ ફ્રાય થવામાં બિલકુલ વાર લાગતી નથી, માટે એને ફટાફટ તેલમાંથી લઈ લેવાનું છે. અહીં આ બધું ફ્રાય થઈ ગયું છે. હવે તેને મિક્સ કરી લઈએ. સેવ અને મમરાનું ખૂબ જ સારું એવું કોમ્બિનેશન છે. મમરા સાથે સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. તો હવે તેમાં હું એડ કરું છું સેવ, જે ટોટલી ઓપ્શનલ છે. હું અહીં 100 ગ્રામ સેવ એડ કરું છું. તમે ક્વોન્ટિટી વધઘટ કરી શકો કે સ્કીપ પણ કરી શકો છો. મિત્રો, બહાર મળે તેવી જ સેવ ઘરે કઈ રીતે બનાવી તેની રેસીપી પણ મેં ચેનલમાં આપેલ છે. આ રેસીપી સાથે હું અલગ અલગ લિંક પણ આપું છું. આપ લિંક ખોલીને અવનવી મારી રેસીપી જોઈ શકો છો. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. મિત્રો, અહીં આપણે એડ કરેલ ચાટ મસાલો આ ચેવડાને ચટપટો બનાવે છે અને એડ કરેલ દળેલી ખાંડ અને આમચૂર પાવડર ખાટો મીઠો બનાવે છે. આવો ટેસ્ટફુલ ચેવડો તમે પણ ચોક્કસ બનાવજો. આ ચેવડાને બનાવીને તમે 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. મિત્રો, મારી આજની આ રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. તેમજ અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.